નવગણભાઈને ટ્રેક્ટર અને સાથે ઓજાર આપવાના છે સાવ ઓછી કિંમતમાં. માત્ર ને માત્ર 1,60,000 ટ્રેક્ટર ને ઓજાર તમામ વસ્તુ આપવાની છે. ઓજારમાં દાંતી અને ઓરણી ટ્રેક્ટર સાથે આપવાના છે માત્ર ને માત્ર 1,60,000 જે અંદાજિત કિંમત છે. તાત્કાલિક વેચવાના છે. વિડીયો પૂરો જોજો તમે, ટોટલ હું તમને માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર આપવાના છે દાંતી અને ઓરણી એકી સાથે ટોટલ વસ્તુ તાત્કાલિક વેચવાની છે. હાલ પૈસાની જરૂર છે નવગણભાઈને, એટલે આ તમામ વસ્તુ તાત્કાલિક વેચવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા 265 ટ્રેક્ટર છે. 1996ના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લીટ હાલ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. નવગણભાઈનો પહેલાં કોન્ટેક કરજો. નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારમાં છે 11 દાતાની ઓરણી અને 9 દાતાની દાંતી છે. 11 દાતાની ઓરણી અને 9 દાતાની દાંતી ટોટલ વસ્તુ વેચવાની છે. ટ્રેક્ટર અને ઓજાર કિંમત માત્ર 1,60,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર અને પ્રોપર ધ્રોલ જોવા મળશે આ ટ્રેક્ટર ઓજાર. નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે નવગણભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે, હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો મને. હું એક તમને યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે જ નવગણભાઈના મસે અને તેમના મોબાઈલ નંબર 9741 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.